તન અને મન ચુસ્ત તંદુરસ્ત રાખવા માટે શિયાળામાં મળતા અનેક શાકભાજીનો આપણે ઉપયોગ કરી લઈએ, પણ ઉનાળામાં ઓછા મળતા શાકભાજીમાંથી આપણે શરીર ચુસ્ત તંદુરસ્ત રાખવું હોય તો રોજબરોજ આજે ઉપયોગમાં લઈ શકાય અને વજન ઉતારનાર, હાડકાં મજબૂત કરનાર અને નાના મોટા બધાને ભાવે ને તેવી વાનગીની સ્વાદિષ્ટ મિની થાળી આજે બનાવવાના છીએ. આજની મિની થાળી બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ સરગવાની સીંગ લીધી છે. સીંગ પાણીથી સાફ કરી અને કોરી કરી લીધી છે. સાથે એક બટેટું પણ લઈશું. સરગવાની સીંગના પસંદગી પ્રમાણે નાનાથી મીડિયમ સાઇઝના આ રીતે ચપ્પુ વડે ટુકડા કરી લેવાના છે. નોર્મલી આપણે સરગવાનું શાક છે ને તે મોસ્ટલી બાફી અને લોટવાળું અને દહીંવાળું બનાવતા હોઈએ છીએ, પણ આજે સરગવાને બાફ્યા વગર જ એક અલગ જ મસાલા સાથે નવી રીતે શાક બનાવવાના છીએ, જે ખૂબ જ મીઠાશવાળું થાય છે. અહીં બધા સરગવાના આવા ટુકડા થઈ ગયા છે. તો હવે બટેટાની છાલ પણ અહીં મેં કાઢી લીધી છે. બટેટાને પણ આ રીતે લાંબા અને થોડા એવા થીક ટુકડા કરી લેવાના છે. અહીં બટેટાના લાંબા ટુકડા પણ કરી લીધા છે, પણ સરગવો અને બટેટા વઘારીએ ને એ પહેલાં અહીં 7 થી 8 કળી લસણ લઈશું. ઓરસિયા પર હવે આ કળીઓ વાટી લઈએ. નોર્મલી તો આપણે મિક્સરમાં લસણ, આદુ, મરચાં ક્રશ કરતા હોઈએ છીએ, પણ આ રીતે વાટી આજે બનાવતા આ શાકમાં ઉમેરવાથી શાકનો સ્વાદ છે ને તે બહુ જ સરસ આવે છે. લસણની કળીઓ વટાઈ ગયા પછી હવે આ રીતે સાઈડમાં રાખી દઈએ અને આદુ મરચાંના ટુકડા પણ ઓરસિયા પર ઉમેરી દઈશું અને લસણની જેમ તેને પણ વાટી લેવાના છે. સહેજ જ વારમાં બધું વટાઈ ગયા પછી હવે આપણે અલગ જ રીતે શાક બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. તેલ ગરમ થઈને એટલે અડધી ટીસ્પૂન જીરું, આખા સૂકા મસાલામાં લાલ મરચું પાવડર, તજ અને લવિંગ ઉમેરશું. સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી વઘાર થવા દઈએ. વઘારમાં જીરું ફૂટી અને ઉપર આવી જાય ને એટલે હવે વાટેલા લસણ અને આદુ મરચાંની પેસ્ટ તેમાં ઉમેરી દઈ તેને માત્ર 30 સેકન્ડ સુધી સાતળવાની છે. તુરંત જ વઘારમાં લસણ સતરવાની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં સમારેલા સરગવાની સીંગના ટુકડા અને બટેટાના ટુકડા ઉમેરી દઈએ. હવે સાથે જ 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી બધું એકદમ સરસ રીતે વઘારમાં મિક્સ કરી દેવાનું છે. નોર્મલી આપણે સરગવાની શીંગ બાફી અથવા તો કુરમાં શાક બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે બાફ્યા વગર જ સરગવાની શીંગ વઘારી એક અલગ જ પ્રકારના મસાલા સાથે બનતું આ શાક છે ને તે સ્વાદમાં ખૂબ જ મીઠું બને છે. બધું મિક્સ થઈ ગયા પછી કઢાઈનું ઢાંકણ ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર તેને ચડવા રાખી દઈશું. આ શાક સાથે ખાવામાં આજે આપણે વજન ઉતારનાર સાથે ઉનાળામાં ઠંડક આપનાર હેલ્ધી જુવારની રોટલી બનાવવાના છીએ. તો તેના માટે પહોળા કથરોટમાં ચાળણી રાખી 1 કપ જુવારનો લોટ અને સાથે અડધો કપ ઘઉંનો લોટ ઉમેરી અને ચાળી લઈશું. આપણે જુવારના રોટલા ખાતા જોઈએ છીએ, પણ જેને રોટલી પસંદ હોય ને સાથે વજન પણ ઉતારવું હોય તો તેના માટે જુવારની રોટલી બેસ્ટ છે. લોટ ચડાઈ ગયા પછી તેમાં 1/4 ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન તેલ ઉમેરી મિક્સ કરી દઈશું. હવે 1 કપ પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને રોટલીનો લોટ બાંધવાનો છે. આજે તો આપણે જુવાર ઘઉંની રોટલી બનાવીએ છીએ, પણ ફક્ત જુવારના લોટની રોટલી બનાવી હોય ને તો આ લોટ છે ને તે હુંફાળા ગરમ પાણીથી બાંધવાનું. અહીં નોર્મલ રોટલી જેવો જ આ લોટ બંધાઈ ગયો છે, એટલે ઉપરથી સહેજ એવું તેલ ઉમેરી લોટને એકદમ સરસ મસળી લઈશું, કારણ કે આજે આપણે જુવારના લોટની રોટલી બનાવીએ છીએ અને જુવારને જેમ વધારે મસળીએ ને તેમ સ્વાદમાં વધારે મીઠાશ પણ આવે છે અને લોટ એકદમ સરસ મસળાય અને ક્રેક પડ્યા વગરની રોટલી બને છે. હવે લોટને ઢાંકણ ઢાંકી 15 મિનિટ માટે કૂણાવા દઈશું. એ દરમિયાન ચડતા સરગવાની શીંગ અને બટાટાના શાકનું ઢાંકણ ખોલી અને સહેજ એવું મિક્સ પણ કરી લઈએ. ત્યારબાદ 1/4 કપ જેટલું પાણી ઉમેરી ફરી ઢાંકણ ઢાંકી દેવાનું છે. આજે આ બંને વાનગી સાથે એક મસ્ત મજાનો હવે ઝડપી બને ને તેવો સલાડ પણ બનાવી લઈએ. તેના માટે અહીં મેં 1 ગાજર અને 1 ખીરા કાકડી લીધી છે. ગાજરની આ રીતે છાલ ઉખાડી લેવાની છે. ગાજરની છાલ ઉખાડ્યા પછી એ જ રીતે કાકડીની પણ છાલ ઉખાડી લઈશું. બંનેની છાલ કાઢી લીધી છે. તો હવે એક પોળા બાઉલમાં સ્લાઇસર વડે આ રીતે કાકડીમાંથી ઊભી સ્લાઇસ કરવાની છે.
આ રીતે સ્લાઇસરથી એકદમ સરસ લાંબી સ્લાઇસ થઈ જાય છે, પણ જો આ રીતે ના કરવું હોય ને તો કોઈ પણ ચપ્પુ વડે પણ લાંબી સ્લાઇસ કરી લેવાની. જુઓ, ખીરા કાકડીની સ્લાઇસ બની ગઈ છે. તો હવે એ જ રીતે ગાજરની પણ આવી રીતે સ્લાઇસરથી લાંબી સ્લાઇસ કરી લઈશું. જુઓ, ગાજરની પણ લાંબી સ્લાઇસ બની ગઈ છે. હવે નાની સાઈઝ અહીં મેં ટમેટાં લીધા છે, તો ટમેટાને આ રીતે લાંબી નહીં પણ ગોળ સ્લાઇસમાં ટુકડા કરી લેવાના છે. ટમેટાની પણ ગોળ સ્લાઇસ થઈ ગયા પછી હવે થોડી એવી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. સાથે જ મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/8 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન ખાંડ, 1/4 ટીસ્પૂન મીઠું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. ઉપરથી સહેજ એવું તેલ ઉમેરી હવે બધા મસાલા ટામેટા, કાકડી અને ગાજરની સ્લાઇસમાં મિક્સ કરી દેવાના છે. એકદમ નવું જ સ્વાદિષ્ટ સલાડ બની ગયું છે. તો આટલું કર્યું ને એટલા સમયમાં બીજી સાઈડ ગેસની લો ફ્લેમ પર શાક ચડી ગયું છે. જુઓ, બટેટા પણ બફાઈ ગયા છે અને શ્રીંક પણ પ્રેસ કરતાં સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે મીડિયમ સાઇઝના ટમેટાના લાંબા સમારેલા ટુકડા ઉમેરી દઈશું અને થોડું જેવું મિક્સ કરી દઈશું, જેથી ટમેટા છે ને તે થોડા એવા સોફ્ટ થઈ જાય. તેની સાથે જ હવે તેમાં 3 ટેબલસ્પૂન જેટલા શેકેલા સિંગદાણાનો ભૂક્કો તથા 2 ટેબલસ્પૂન જેટલો શેકેલા સફેદ તલનો ભૂક્કો ઉમેરશું. તેની સાથે હવે મસાલામાં 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. મીઠું અને હળદર તો આપણે પહેલાં જ ઉમેરેલા છે. હવે બધું એકદમ સરસ રીતે સાતળશું, જેથી મસાલા સતરાય સરગવા બટેટામાં મિક્સ થઈ જાય. તુરંત જ મસાલા મિક્સ થઈ શાકમાંથી તેલ છૂટું પડી અને ઉપર આવી જાય છે. આ સમયે તેમાં 1 ટેબલસ્પૂન દહીં ઉમેરવાનું છે. આ શાકમાં એક અલગ જ મસાલા સાથે દહીં ઉમેરવાથી દહીંની ખટાશ અને ક્રીમીનેસથી એક અલગ જ અને વધુ સ્વાદિષ્ટ આ શાક બને છે. બસ બધું મિક્સ કર્યા પછી એક અલગ જ મસાલા સાથે અલગ રીતે બનેલું સરગવા બટેટાનું સ્વાદિષ્ટ શાક પણ બની ગયું છે. બીજી સાઈડ જુવાર ઘઉંનો લોટ પણ એકદમ સરસ કૂણવાઈ ગયો છે. તો ઢાંકણ ખોલી પોળા કથોળમાં જ લોટ થોડો એવો મસળી લઈએ, જેથી જુવાર હોવાથી બનતી રોટલીમાં ક્રેક ના પડે. હવે મસળેલા લોટમાંથી રોટલી માટેના લુવા પણ બનાવી લેવાના છે. બનાવેલા લુવાને ગોળ વાળી અને ત્યાર પછી કોરા લોટના ઉપયોગ વડે આ રીતે સાદી રોટલીની જેમ થોડી એવી નાની રોટલી વણી લઈશું. નાની રોટલી વણાઈ જાય ને એટલે હવે તેમાં 2 ડ્રોપ જેટલું તેલ ઉમેરી લગાવી લેવાનું છે. ત્યારબાદ થોડો એવો કોરો લોટ પણ સ્પ્રેડ કરીશું અને હવે ફરીથી કિનારીએથી રોટલી વાળી આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે. હવે ફરીથી ગોળ લુવામાંથી આપણે એકદમ સરસ મજાની રોટલી વણી લઈશું. અહીં જુઓ, નોર્મલ રોટલી જેવી જ આ જુવારની રોટલી એકદમ પતલી વણાઈ ગઈ છે. ગેસની હાઈ ફ્લેમ પર ગરમ થતા નોનસ્ટિક માટીના તવા પર હવે આ રોટલી શેકાવા માટે પણ ઉમેરી દઈએ. બંને બાજુ એક વખત સાઈડ ચેન્જ કરી અને કપડા વડે પ્રેસ કરતા જઈશું, જેથી રોટલી ફૂલી અને સરસ 2 પડવાળી બને. અહીં આ રીતે સાઈડ ચેન્જ કરી અને બંને સાઈડ પ્રેસ કરતા રોટલી એકદમ સરસ શેકાઈ પણ ગઈ છે. તો હવે તેને તવા પરથી નીચે ઉતારી લઈશું અને એક ડીશમાં રાખી દઈશું. પણ જો આવી રીતે કપડા વડે પ્રેસ કરી અને રોટલી શેકવી ના હોય ને તો ડાયરેક્ટ ફ્લેમ પર રેગ્યુલર રોટલીની જેમ જ આ રોટલી શેકી અને બનાવી લેવાની છે. તૈયાર થયેલી રોટલીમાં હવે ઘી પણ લગાડી લઈશું. બસ રોટલી બની જાય ને એટલે હવે બપોર કે પછી સાંજે બનાવી શકાય ને તેવી ગરમા ગરમ મિની ડીશ પણ પીરસી લઈએ. જેના માટે પ્રથમ બાફ્યા વગર જ છૂટું વઘારી એક અલગ જ મસાલા સાથે બનેલું સરગવા બટેટાનું શાક પીરસીએ. ત્યાર પછી અલગ જ રીતે બનાવેલો ટમેટા, કાકડી, ગાજરની સ્લાઇસનો સ્વાદિષ્ટ સલાડ પીરસીએ અને તેની સાથે જુવાર ઘઉંની હેલ્ધી રોટલી પીરસી લઈએ. સાથે મલાઈયુક્ત જમાવેલું દહીં હોય ને એટલે બસ આ મિની થાળી ખાઈ પેટ પણ ભરાઈ જાય, જમ્યાનો સંતોષ થાય, તબિયત પણ સ્વસ્થ રહે અને વજન પણ ઉતરી જાય. તો ફ્રેન્ડ્સ, આજે આ મિની થાળીની રેસિપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો અને સાથે બનાવજો પણ ખરા. ઉનાળામાં મળતા સરગવાના ફાયદા પણ મળશે અને વજન પણ ઉતરશે. સાથે જ આ રેસિપી જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.